મારો નિર્ધનિયા માણાનો એ મારી ગરીબની દેવી બની તું તો મારો હાથ સાંભળી બધો મારો ગરીબનો માળો એક દિવસ જામાં મારા દાદા રખાવ હતા મારા બાપ દાઈમાં હતા મારા બાપ ભાણિયા વિશ્રામની દીવ હતા અમાર ભૂલી પાડીશ લાઈ મારા વિશ્વાસી મને સંદુડા કે બેટા મારો કુકલો એકલ પણ એક અનેક ઝૂંપડા નો બનાવી દો અને જગતની મારી જો તારી કીધી નો કરી દઉં તે તું લોણગની દેવી મને ખોટ લાગી જાવ હજ ગાડીએ હમ બેહી જાય એ મારી ભાગની ગાડીએ કોઈ નો બે મારા બાપ જીગલાની દીવી સિવાય મારી હારાના તો હવ હાથી હોય પણ ઓલો ગરીબ હોય ને મારી ના એનું જગતમાં કોઈ ન હોય તે મારો બાપ કુકલો હમ હો ભાઈ ની મારી બા મારો બાપ કુકલો ન બોલો મને મારી ભગરિયાની ભાગ મારી રે કાળિયા ભુૈયાના મનની લેલાલી રે મારી હાકરિયા ટોડાની દેવી હગદની રે દેવી હગદની રે લાઈ મારા વિશ્વાસી મારા સંદોડા એક દી મને 1000 રૂપિયાની ગુગળી દે બેટા અને આવડી જગ્યામાં મરી છે સુવાલા માતાની દેવી રે માતાની દેવી રે એ મારી બાંડિયા ઉગડાના ભાગની દેવી રે મરી ઉગડના મારી તમે ભોજન બેટા હાડા તણદનું મળદું આવી જાય અને એક દિવસ સંસારના શોકની માલપા જો મરેલા મળદા બેઠા નો કરી દઉં તેથી મને બાપ રણગની દેવી મને વડી મોંગલીને મને ખોટ લાગી જાય મારા બાપ નાગજી બીજામાં મારા બાપ નાગજીનો એકલ અને નાગજી બાપાની વસ્તીની મલપા એકલ જેમ કુદરીના ઘેરાને માલપાથી એક બસનું નોખું પડી જાય ને એમ મારો બાપ કુકલો રોય આહુડા પાડી દઈને ઓળતો કર્યો ને એ આહુડા એ ઓળતો લઈ અને મારા બાપ રંગની દેવી આવી ફીરી ગઈ લઈને મારે સંધુડા એક મારી બોલીનો ગરાગુ બની જાય બેટા આ તો તારી વસ્તીની મારી બાજુ મરેલા મળદા બેઠા નો કરી દઉં ને મને રૂંગની દેવીને મને ખોટ લાગી જાય
મરી ખુજા કમલની ગાઢનારી કમલની ગાઢનારી એ મરી અડી સમજી વિદેશમાં ડાયના પડી ગયા દુકાળ આ જગ્યામાં હસા હંસલા હતા એ ઉડી જાય એના પગલા પડ્યા છે મારા બાપ લુણગાની દેવી બોલી મારા દાદા જીગલાની દેવી મારા બાપ નાગજીની દેવી હાલો મારી પગલાની વસ્તી પણ મારા અમિત્યા એક દી શરીફ પિયાનો વ્યવહાર બનાવ્યો પણ બે ઘડી ભૂવો ઉભો રહી જાય મારી નાક અને ભુવાના કાંડે દેવી નો હોય તો એ પડિયારના કાંડે આવી ફરી જાય સિમસાના જાપે મારી માં લુણકી દુખિયાના ટપોરા મારે મારી માં લુણકી બોલે કે લુણગા ભવા તમે કીધું તું કે કોઈ સમય આવે મારી દેવી હકતરીને ટપોરો મારી લે તારી દેવી હકતરીનો સમય આવ્યો તા તો મારો બાપ લુણગા પાસે આની ઊભી રહી એ મારી લુણગી વાજે મન મડાની સાયા લાગે છે બેટા અને એકદી ગંગાજીના ઘાટમાંથી કોઈ ગંગાજી લાવે અને હું લુણગાની દેવીને ગંગાજી પીરસાવે અને તો મરેલા મળતા બેઠા કરતા પાછી રહી જાવ ને તેથી મને હકતરીને ખોટ લાગી જાય મારી દેવી બોલે મારી વસ્તીને કહેજો મારી નાચ એકથી હું કુકલાની દેવી જ્યાં ઉભા રાખો ને ત્યાં ઉભા રહ્યા અને આવડી ભાડલાની જગ્યામાં મનની નો કરે ભાડલાની ગેલ વધતા તો જુગમાં મારી વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ ને તે મને ડીગલાની દેવીનું ખાતું ખોટું થઈ જાય મારી મનો વેલા વેલાનો મારા બાપ લુણગાની દેવી આ છુબીસી સંધા બોલેતી નહીં પણ મને જોજો આ તારી વસ્તી રોવે
આ દુઃખ ના આહુડા મારી દેવી મારા બાપ ગુગલાની દેવી આજે વર્ષોના વાણા ભાઈ ગયા મારો બાપ ગુગલાને અસુર ગતિ પણ તઈ દેવી એવી ઉભી રહી કે મારા સંદોડા મારા વિદ્યા એક દિવસ ગુગલાની દેવી કવિ કરતા હોય અને જગત મારી પર મારી વસ્તીના મનના માપિયા જો પૂરા ન કરી દઉં તો જગત મારી પર નાગજી રેડી દેવું ખાતું ખોટું થઈ જાય મારી ના મારા બાપ ગુગલા જેવા વિશ્વાસી સંદરના ઝાડવા એ તને મનાવે એવા સંદના ઝાડવા હતા ને એ વિયા ગયા મારા બાપ નાગજી જેવા મારા બાપ ડીગલા જેવા તયે કુદરી ઘોડે વળાકો લઈ મારા બાપ રંગની દેવી આવી ફરી હાલો ને મારી વસ્તી એકદી બાટલાની દિજામાં મને ઢોરો હાંભળ્યો પણ મારા સંદુડા ઈ ઢોરા માથે જો અયોધ્યા નગરીની ગાદી નો બનાવી દઉં અને તને અવિશ્વાસ રાજ નો આપો તો જગતની મારી હું લોનગાની દેવનું ખાતું ખોટું લાવો મારી વસ્તી લાવો ઓલા ભગરિયા કુડાની મને મોજેરી મહેમાન ગતિ કરાવો તો મારી વસ્તીની મારી પાસે દીકરા જેવા દાન નો દઈ દઉં ને તો મને હાકરિયા ડોડાની દી મને હગતરીને ખોટ લાગી જાય મારી રે ગુંડા લાવા માના મારી હકત દીવી ના કુંડા લાવા દીવી ના કુંડા લાવા અરે બે હોયા માનો બાવન પાનિયાનો સોપડો એ મારી દીદી મારી મા મીઠી ના અખંડ દીવડાની દીવી મારા બાપ ભાણા વિશે રામની દીવી પણ મને જગતમાં કીધું છે કે સત્યની માથે કસોટી હોય મારી નાય સત્યને કેડે આવશે અને કસોટી આવશે બાપ ભૂવો થવું પડિયાર થવું કે નાની વાત નથી મારી નાય ઈ જો અસલ વડવાના વ્યવહાર માથે ભૂવો પડિયાર હાયલા થાય અને બીજામાં મનની નો કરે આપ બાપની નો કરે તો મારી માં મેઢડીની દેવી મારા બા ભાણી અવિશ્રામની દેવીને આવવું પડે મારી નાય રવાજો મારી વસતી રવાજ મને દાદા હમીરિયાની દેવીને ટપોરા મારશો નહીં મારી નાય આજે મારી વર્ષોના વાણા વાઈ ગયા મારા દાદા રામજીડા યગલની દેવી મારા દાદા પ્રેમજીનો દુબળો ભાગલો હાથમાં લઈ અને એક દિને સમય રામણીની જગ્યામાં આવીને હાલો હાલો મારી ગંગલાની વસ્તી
એક દી મારી સીધી કરી દો અને એક દી હું પ્રેમજીરો અને હું રામજીરો કહું એ કરતા અને આ બાવન પાણીની સોપડી હાથમાં લઈ અને સાઈના બહુ જો કંકુના પત્રે લેખ માંડવા ન આવું હું લુણગાની દેવીને ઝુકતે જમાડવા ન આવું ને તેથી મને ભાણિયા વિશ્રામની દીદી મને ખોટ લાગી જમારી मरी कालिया भूया ना यमल नील गादी मरा दादा विश्राम नी देवी मरा बाप हमी देवी સીધી જાય અને તો પોસાનો હિસાબ ન લઈ આવું તેથી દરિયાના લોડની દેવી મને ગાંડી સીધોડીને ખોટ લાગી જાય મારી અરે હું બોવાલો માને મારી દરિયાની દેવીને હું બોવાલો આગળ દુનિયા સમજો મરવાલો મરો ગરીબનો ભાગલો મારી હાજી ગાડીએ હવલી જાય મારી ભાગલી ગાડીએ કોઈ નો બેહે મારા બાપની દેવી સિવાય અને મારા વિદ્યા મારા વિન્યા એક દી રામણીની દિજામાં હું રામણીના દાયરમાં વધુતા મેં અમર બોલ પાડ્યો છે આજ મારી ગંગલાની વસ્તી અજાણ છે હું પ્રેમજીની દેવી કૌવી કરતા આવો અને જુગભાઈ તમને જો ક્ષેત્રમાં ઊભી થાવ ને તેથી મને હમીરીની દેવીનું ખાધું ખોટું થઈ જાય ને મારી નાય સંધની દેવીને હું માવાલો દેવીને હું માવાલો કદાચ મારી વસ્તી નબળ જ હોય અને કોઈ વાંજો બની જાય કોઈ વાદીડો બની જાય અને ભલામણ મને સિંધુડીને ખબર પડે અને ડાબા પગ મગન તો જમણા પગ ઉપડવા દઉં ને તેથી મને હમીરીની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી નાય હમીરીની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી નાય
દેવી હા દેવી હા કર્મે લીછા કિરકાર સખીના કોઈ દી સુકે નહીં બળને હુનર કરી હજારી આખર આડા જે કોની મલકા આપણા વડવામાંથી દુઃખ પીડાશે ને ભાઈ આ તો દુઃખની દેવી છે દેવી તો એક દુઃખી છે ભાઈ ગમે એટલી માયાવાળો માણસ હોય પણ મારી નાયકમાં ભાઈઓ પાસે મારી દેવી પાસે જેને નમતું સાંભળ્યું રાખી જે જીવન જીવાશે ને એ વડવાના અમારી ઇતિહાસ ગવાઈ ગયા છે ભાઈ મારા બાપ લુણગાની દેવી મહિમા લુણજી ના પોકારની દેવી મરી વાલા ગયા વિદેશમાં ડાયના પડી ગયા દુકાળ કોઈ હાસા સંતના ઝાડવા હતા ને ઈ તને સમજાવે એવા સંતના ઝાડવા ન મળે બાપ પણ થઈએ મારા બાપ લુણગા અને મારી માં લુણકી એવી ભક્તિ કરતા હતા દર વર્ષે દેવીને જમાડે અને પેલાના સમયની મલપા કાળી મજૂરી કરી એક આનો બે આના અને એમાંથી દેવીનો ભાગ કાઢે 12 મહિને દેવીને જમાડે સુનભાઈ હા વર્ષોના વાણા વાઈ ગયા જમાડતા હાથને હાથ વરસ વી ગયા પણ મારા બાપ લુણગાઈ અને મારી માં લુણકી દેવી પાસે કોઈ દે કામ માંગ્યું નહીં એવો એક સમય આવી ગયો હાથને હાથ વરસ વી ગયા માથે ચાંદીના પતરા જેવા વાળ બની ગયા ને અને તઈ મારી માં લુણકી ખોળો પાથરી દેવીને પગે લાગે છે મારો બાપ લુણગો દેવીને જમાડી કાબરા સાંદરવાનો બાથો ભીડી અને બાયણે આવી જા ખમા કેવા જાય આંખની બલપતિ દડ આહુરાની ધારું હોઈ જાય મારો બાપ લુણગો પૂછે મારી લુણકી શેના આહુડા કાઈ નહીં ભુવા દર વર્ષે આપણે દેવીને જમાડી છે પણ દેવી પાસે કોઈ દી કામ માંગ્યું નથી ઈ વેળાએ મારા બાપ લુણગાની દેવી બોલી કે ખમા મારી વાત ખમા મારી વસ્તીને દાદી ખમા અને તેદી અડી રોડ મારી નાય દેશી આટલા તો માણસો નતા ભાઈ પેલા અડી રોડ મારી નાય તો ઉભી થઈને એને કીધું રે મારી રે તમે ભુવા કોક સમય આવે ને એવો ટપોરો આવી જાય મારી નાયતનો ટપોરો સાંભળી જાવ
કે મારી મારી નાયતને ખમા કીધી હાસી, પણ તારી વસ્તીને ખમા કીધી ક્યાં છે તારી વસ્તી? તારી મારી માં લુણકે મારા બાપ લુંગાની દેવીને સાડાનો વેણ માર્યો, રવા દ્યો મારી નાયત મારી દેવીને ટપોરા મારો માં. અમે પેટના વાંજ્યા સહી ને વાંજ્યાના ઘરનું મારી દેવીને બહુ ભાવે છે. તો મારા બાપ લુંગા પાસે આવી દીધી. રવા દે મારી લુણકી રવા દે. આજ મારો લુણકો તો એકનો એક છે ને, પણ એકના અનેક ઝૂંપડા નો બનાવી દઉં ને તો મને લુણકાની દેવીને હકતરીને ખોટ લાગી દે મારી ના. ભગવાની આનું દુબળું પાણી જોઈ હાલાનો મારા બાપ લુણગાની દેવી વાતો કરી. લે મારા સોચ્યા એક દી મારો ભગવાનનો ગરીબ હતો, મારા ભગવાનનો નબળો ભાગનો હાથમાં લઈ અને એક દી અસલના વ્યવહાર માથે હાલ્યો જા બેટા, અને શરીફ પિયાલોનો વ્યવહાર એક કરી અને અસલનો વ્યવહાર એક કરી નો દઉં તે જગતની મહેલમાં ગીગલાની દેવીની ખોટ લાગી દે. જે એક આપણે ખાવડીને ભૂવા લઈ લઈએ, પછી બધા જાણીને ભૂવા એકારી બેઠ. મારી ખારી ખાવડના નાકાની દીદી રે, મારા બાપ જગમાર વાહનની દીવી, મારી પાવાની દીવી, મારી માં ગેલડી મેલડી. આપણી સમાજમાં ઘણી જગ્યાએ ભાઈ વડવાનું પૂન હોય, મૂળ વડલામણો હોય મારી ના, એ વડવાનો વ્યવહાર તો ગવાતો હોય. પણ હું તો એમ કહું છું અશ્વિનભાઈ, ગમે તે ભુવાને કહું છું પગે લાગે કે તમે ગમે નાયતમાં જાઓ ને ત્યાં આપણા આપ બાપને ન ગૌરવ.
હકીકત છે એ સમાજની મારી પાસે એક આપણો દેખાવ કરવાની વાત થઈ પણ આપણા વડવા ભજીની વ્યાઈ ગયા ભલા માણસ અને જો હું તો કહું છું વ્યવહાર ગૌરવ તો પોતાનો ગૌરવ આંબળીની જીજામાં અમારે કનુ ભુવા જો અત્યારે હાલમાં બેઠા છે કનુ ભુવા પેલા જમીન પછી મારી પાવાની દીવી ગેલડી મેલડી જમે સમાઈ ના આવો ઇતિહાસ ગભરાયો તયે મારી ખરી ખબર ના નાકાની દીવી બોલી આય લાય મારા કન્યા એક દી તારી કીધી કરી દો કે જગતની મલપા ભાઈઓમાં ભાવ જાય હગામાં હગવટ જાય અને દુનિયાની મલપા તારી 2.5 વસ્તી હોય અને એકલ વસ્તીનો ધણી નો બની જાવ મેવાડું નો રસાવી દઉં ને તેથી મને ગેરલી મેળવી ને ખોટ લાગી જાય બાપ સિયોતરતી નહીં મારી દેવી મારી ભાડલાના સાસરની રમનારી એ મારી માં ગેલડી મેલડી મારા બાપ જગમાલના બધી ખાનાની દીવી મરવાકનો માવો રે એ મરે બાપા જગમાલની દીવી નન મર કન્યા યુગદી તરી કીધી કરી દઉં પણ બેટા તો એ કરશો ને આ મળી લીધી જામાં જો બોલતો પાવો નો બનાવી દઉં ને તેથી દુનિયાની મારી પર કન્યા તારા ભાગની દેવી નથી કે મને પાવાની દેવી ને મારો સોબીડો બની જા અને એક દિવસ સમય તો પાવાની દેવી હિમાલયથી પાછી નો આવું ને તેથી મને જગમાલ વહાણની દેવીનું ખાતું ખોટું થઈ જાય હા બરાબર જાઓ જાઓ મરી પાવાના રાજની દીવી મરી સોમીરાના સાલુ દંતરીની દીવી મારા બાપ જગમાલ વહાણની દીવી મરી ખારી ખાવડના નાકા લોકે બદની જાંબા મારા બાપ હરતાજની મરે બાબાના રાજની દેવી એ મારી માં જેલડી મેલડી મારા દાદા જગમાલિયાના બધી ખાડાની કે મારી વસ્તી મારી જગ્યામાં મનની નો કરશો એકદમ મને દાદા હરતાજની દેવીને મને હાથ પાડો
અને બે ઘડી તમારા બસરાની માયા મૂકી દો વેગળી જાવ ને જો મરેલા મળતા બેઠા નો કરી દઉં ને તેથી મને ગેલડી મેલડી ને ખોટ લાગી જાય મારી નાય બધા ભુવા જાજા બેઠા છે સવારે 8 વાગી જાય તો ભુવા નહીં ખોટે મને વિશ્વાસ છે એટલે મારો બાબુલી બધાય મહેરબાની કરો થોડોક નિયમ હોય ને નાખજો મને ભુવાએ વાત કરી છે કે ભાઈ બબે ગાયું ધોણે ખાલી ખમા કહી દે એટલે આપણે હવ નાયતની દેવનું સન્માન કરવું પડે હાથળિયા કોળો એટલે મને કાંઈ હું હવા લાગી ગઈ છે પણ મને ભુવાએ કીધું રસિકભાઈ કીધું કે ભાઈ એક ખાખના બધા ભુવા હારે ધોણી જાય ને તો આ દેવીનું જીજામાં આપણે સન્માન થઈ જાય એટલે આવો 100 મહિનાનો બાળો હોય પીઠારું ભુવો હોય ને રમેશ ભુવા પીઠારું ભુવાના મખે તો દેવી બોલે અશ્વિનભાઈ પણ આવું કોઈ 100 મહિનાનો બાળો હોય એના મખે જો દેવી ખમા કહી ગયો હોય ઈ જુગો જુગ ઈ ખમા ખૂટે નહીં પણ દુનિયાની મલપા કદાચ મારી પાવાની દેવી મારી માં ગેલડી મેલડી મારા બાપ જગમાલ વાહની દેવી મારા બાપ હરકાર ખીના વ્યવહારની દેવી मेरी महारानी जी को अखंड दिमला कदाच બહુ જાગતો મહાણીઓ આવી જાય અને કદાચ મારો 100 મહિનાના પહોડા કદાચ ગજરામાં મહાની માલ બધું એને સાસર નો લેવડાવું ને તેથી મને જગમાલીની દેવી મને ખોટ લાગી જાય મારી નાય આ દેવી આ દેવી
જાજી વાર તો ભાઈ મને કામ વાંધો થયો રમાડ રમાડ હાલો તારો વેળો વગાડ મારો વેલા એ વિહામો મારી દેવી એ મારી દેવી એ મારી દેવી મારો રાતનો ખજાનો વડા વડા મારા બાબલું ગાની દેવી મણી ભાઈઓના ભાવની દેવી મારી ભાઈઓના ભાવની દેવી મારા બાપ ગુણગાની સાકરી દી દાદા લુણગાના મખે દેવીજા ખમા કેવા જાય ને તા જાતનો પટેલ ગોપી પટેલ કહેવાય મારી માં લુણકેનો દીકરો માને ને ભાઈ એ પટેલનો દીકરો મારા બાપ લુણગા હમા ઉભા રહીને કીધું કે મઢે તે મારો તો મને પાછો આપી દીધો બેજો તમારો વારો લઈ લઈશ બેજો આવી જાય બધાનો વારો આવી જાય બેજો કે મારી તે મારો તો મને પાછો આપી દીધો પણ મારી બે લુણકી રહી એ પેટની વાંધણી તને દયા નથી આવતી અમારા જહાણિયા કુળમાં મિત્રો વડવાનો વ્યવહાર તો ગવાઈ ગયો ભેગો પણ પટેલનો દીકરો ગોપી પટેલ હતો ને એના નામનો વ્યવહાર ગવાઈ ગયો સુનભાઈ પણ તેજી મારી હાકરિયા ડોળાની દીવી હગતરી બોલી રવા તમારે ગોપી પટેલ આજ મારી લુણકી વૈશાલા આહોડા પાડે છે એ વૈશાળું આહોડું તો ધરતીમાંથી જીવી ન લઉં ને આ તો દીકરા જેવો દાન ન દઈ દઉં ને તેથી લુણકાની દીકરું ખાધું ખોટું થઈ જાય બેટા
હા ઉગરીજાના ભૂવા હોય ને એટલે બધા ભેગા બેહાડી દેવાનો અને થોડુંક વચ્ચે ધીજા કરાવો ભાઈ રસિકભાઈ થોડા પાછા બેહાડો બધા જગતમાં કોઈ કોઈની કરી કમાઈ જાતી નથી કે કોઈની સેવા નથી જાતી મારી ના ભક્તિ કરો પાતાળ મેં દાબી દોબી રહે નહીં એની કસ્તુરની માલપા વાસ ઈ પ્રગટ હોય આકાશ દિન ગણતા માસ ગયા વર્ષે આસરિયા સૂરજોને ભૂલી સાઈબા જેના નામ રહ્યા વિષય આપણી સમાજમાં દેવી હાટું થાય જેને દીકરા વેસી નાખ્યા ને રાજા હરિશ્ચંદ્ર ગોયને રમેશ ભુવા એ અમારા ઉગરીજા કુળમાં રાજા હરિશ્ચંદ્ર તારામતી પુત્રનું નામ રોહિત કાશીના ઘાટની મલમાં રાજા હરિશ્ચંદ્ર વેસાવા આયલો કે કોઈને લેવો હોય તો મારો દાસ એ મારા બાપ હુકા કરશે ઘરની મલપા રાતે પઈ નહીં દાંતે ફોડવા દાણો નહીં અને રાજમાંથી કેણ આવ્યું હુકા દાદા 7 રૂપિયાનો વેરો ભરી ગયો નગર ગામ મૂકીને તમે વ્યા જાઓ ઓહો મારા બાપ ખુડિયા માનાની દેવી એ મારી ખોડી રાઈના હુકારની દેવી મારી સાંજળી ભેંસના હગડની દેવી મારા બાપ આજ મને હુડિયાની દેવને કોઈ ટબોરો મારે આ તો મારી વસ્તીની મલ પર તો મળેલા મળદા બેઠા નો કરી દો તો મને હુડિયા મારનાની દેવનું ખાધો ખોટ મારી વસ્તીની મલબા કોઈ લાગ્યું અભી લાગ માંડી જાય અને મારા હુડિયા ભોને કદાચ મારી વસ્તી માથે લાગ માંડી ગયા હોય અને જેમ કડીની જગ્યામાં અટાણે કાંગરા માથે બેઠી મારા બાપ હુડિયાની દેવી તઈ મારી વખતની દેવી મેલની બોલ મારી વસ્તી યગદી મન રૂપલા નો વ્યવહાર હાજરો મરા બાપ સુખલા નો નબળો ભાગલો મારી દેવી બડે જાગવણની દિજામાં મારી ખોખલા બાવળ વાળી યગદી હજારો વર્ષથી જેમ ખોખલી ફૂકી રાય લીલી કરી દે એમ ખોખલો બાવળ અને બાવળ વાળી મારી નવ પટાળી નાગડી બની મારા બાપ સુખલા પાસે આવી ઊભી રહી ગઈ દાદા મનરાની દીવી બોલે મારી વસતી માથે કોઈ લાગ માંડી જાય આ તો ડાકોરનો સીમાડો વટવા દઉં ને તો મને રૂપલેની દીવનું ખાધું ખોટું થઈ જાય મારી નાય
જયેશભાઈ, જાણ માણસને નિત મરણ હોય, અજાને પૂરા રાત નિર્જન હતો નિત ભેરો એને પેટ ભેરાના કામ મારી નાય. અમારા કડોડિયા કુળમાં એ મારી માં મીઠી તો આ બાપની દેવી હાથો થઈ પોતાની વસ્તી હાથો થઈ, જેને કાયના બલિદાન દીધા મારી નાય. ઈ મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી, મારા દાદા હમીરીની દેવી, પણ ગરડિયાની જગ્યામાં જેનું મૂળ મુંડા ઈ મારો બાપ કાનવા નાગજીની દેવી, મારા બાપ કાનવાની દેવીએ તો જગતની માલપા અમર આમો રોપી દીધો મારી નાય. આજ મારી વસ્તી મને કાનવાની કીધી કરતી જાઓ. આંગળી સિંદર તો આંગળીના ટેરવે સોટી નો દાવ, તેથી મારા બાપ હમીરીની દેવી મને સિંધુડીને ખોટ લાગી છે મારી. જય હો. મારી વાલી વધેતા મારી હાસા લેખની લખનારી, મારા દાદા ડાય ભીમાની દેવી, કે સુખી વાળી વાવી એમાં દુખી આવજ્યા સોળ, પણ કર્મની જ્યારે લાગે લેલાય. આમાં કેને દીધો દોષ મારા બિહાવા, મારા બાવના ભીમાની દીદી. જગત ની અંદર કીધું છે ને ભાઈ, આપણી સમાજમાં નબળું પાનું જોવાનું હોય ને, સમાજની અંદર નબળું પાનું ગવાનું હોય તો મારા બાપ 7 વર્ષના રાજરાનું મરીને આવ્યા. એટલે
જાડે ભાઈઓ દેવી પૂજતા હોય મારી ગદગગા જાડે ભાઈઓ દેવી પૂજતા હોય ને એમાં નબળો હોય કોઈને જકારો ન માનશો મારી ના તાવો હાથમાં લીખારું પોકડ્યું અને મારીમાં લખડી મારો બાપ રાજનો એ વડી વાડીએ હાલી નીકળ્યા ને તઈ દેવીએ કીધું હાલ મારા રાજના તારું પોકડ્યું લઈને મારા રાજના પોકડ્યું લઈને મારા રાજના મારા દાદા જેહાની એ મારા બાપા કસોટી મરી વેલા વેલાની સાયા મારા બાપ જેહલાની દીવી મરી વડી દીવી પણ મિત્રો કોઈ જગ્યામાં આપણા વડવાની ગરીબી હોય ને ભાઈઓમાં મારી નાયતમાં ફગારી મલબા દેને પાસ કરમ પાસારે જેને વાતો કરી છે એના હમણાં આંબા ઉગી ગયા છે અમુક પેટીમાં એક વડવો હોય પણ એક ના તો રમેશ બહુ હાથ ગામડા વહી ગયા મારા બાપા ટપુ નો નબળો ભાગલો તનવાલો લાગી મારા બાપ ટપુ એ ગલની દીવી જોજે મારા દાદા જેહલાની દીવી મારી માં વિહળી વાત એ મારી માં વિહળી મારી માં મંગાલ આવીને ઊભી રહી જાય આજે મારો ટપુડો એક છે પણ એકલા જોઈ કદાચ કોઈ હેરું માંડી જાય અને મને જેહલાની દેવની ટપોરો મારે અને હેરાનું તો અજાણું દાવા દઉં ને તો તમને ગરીબની દેવની મને ખોટ લાગી જાય મારી નાય મુજી હારાનો ગાર કરી જાતી નહીં મરી દેવી મને એ વસ્તુ તો કડવા લીમડાના પાન જેવી બની જાય પણ આવા અવગુણ લાવી અને બે ઘડી તારી વસ્તીનો ધોકો ધઈને ઊભી રહેતી હો પણ દઈ મારા દાદા ટપુભાઈ આવીને ઊભી રહી ગઈ આલા મારા ટપુડા તારી વસ્તીને કહી દે એક દી આ જેમાં મનની નો કરે અને જેહલાની દેવી મારી વસ્તીને ઘડી ઘડીની ખબર નો લો ને તો દુનિયા મારી મને જેહલાની દેવીને ખોટા બોલે કે મારી ના પણ મારી ગુહાની ભાગ મારી જાગે મારી વડી
વિહળી નબળો ભાગલો પણ જગતમાં કીધું કે ભૂવો થવું હોય ને રમેશ ભૂવા તો પ્રમાણ દેવું. પેલાના સમયની મારી રાજા રજવાડા હતા. ભૂવો થાય ને અર્જુનભાઈ દેવી મખત મોઢ લઈ અમલ લઈ અને હવારે પ્રંગને જાય ને માથે કાબરા પ્રદોનો ભાથો ભીડી તો બધાની મલબા મારી નાચ ભેગી હોય, ગામનું ગામેડું ભેગું હોય અને ગામનો રાજા ભેગો હોય અને તૈયાર જગદી વિરમગામિયા ગોળની મલબા મારા બાપ ગાંગા વરસની દેવી જમીન અમીનો ઉઠાવીને ભૂસે અને ઈ વેળાએ અધીડો ભૂવો હતો. અધીડો ભૂવો જા કાબરા ચંદ્રમાનો ભાથો ભીડી અને ગામની મલબા એની વસ્તી હારે ગામના ગામેડું હારે જઈને ગામના શોકમાં પૂજ્યા. હાથીઓ પાણો પીડ્યો. હજી હાથમાં હાથીઓ પાણો ગામની મલબા અટાણે તો મોટું ટોરસ મંગાવવાનો ભરો ને હાથીઓ સામે નહીં એવડો હાથીઓ છે હજી હાલમાં. અને અધીરો ભૂ આવી એ હાથી પાણા હાથ દે ને તો હાથીઓ પાણો હાલતો થઈ જાય અને ગામના તળાવની મલબા પાછો નવરાવી અને ગામના શોકની મલબા પુગાડી દે. આ અધીરો ભૂ હતો અને એમાં કોઈ જગ્યામાં એટલે આપણી સમાજમાં કીધું કે બાપના દીકરાઓ ભૂવો નબળો હોય તો ભલે, કોઈ રૂપિયા વાળો હોય તો ભલે, પણ નબળો જોઈ કોઈને જકારો મારીશો નહીં મારી ના. ભૂવો નબળો હોય એની દેવી નબળી ન હોય. મારા બાપ ગાંગા વરસની દેવી આવી ઊભી રહી ગઈ. પેટીમાં જકારો મળ્યો. લાવો મારી લાઈટ મારા અજીડાને લાવો. હું અધીરો વિશ્વાસી છું, મને છેતરી તો નહીં ને. પણ તૈયાર ગામના શોકની મલબા બીજા નવા ભૂવા થઈ ગયા અને એકદી ગામના રાજાએ કીધું કે નવા ભૂવા ભલે થયા પણ આવડો હાથીઓ હાલે ને તો જ ભૂવો હાસો નગર નો ભૂવા. પણ તૈયાર ગામના રાજાએ વસ્તીને નવા ભૂવાને રાજની મલબા કેદ કરી દીધા અને મારો બાપ અધીરો વિદેશની વાટો લઈ બાબા બની ગયો જોજી રોબડી ગયો બની દીવી.
ये मारा वाला પણ બાપ કોઈ જગ્યામાં દેવીના અમારો બોલ પીડા હોય, દેવીના બોર્ડ હોય, પણ જે દેવાનું ત્યાં કોની માલપા મારા બાપ ભગવાનની દેવી એની હારો હાર મારો આપો છેદલા વધાતો હોય બાપ, પણ જગતની અંદર આ વડવા દીદી દેવી પૂજવા બેઠા અને પહેલાના સમયની મહેલપા અટાણે અશ્વિનભાઈ કેમ ગામો ગામ આપણે જોઈ છે, અમુક થઈ જાય લાગ મંડાઈ જાય છે. દેવી જમતી હોય ને ચંદુ ભુવા તઈ ક્યાંક લાગ હોતો મંડાય છે, પણ પહેલાના સમયની મહેલપા આ વડવા દીદી દેવી જમાડમાં બેઠા છે મારો બાપ ચીકલા, અને જેથી એમ કહેવાય છે અલુજી મલુજી એની માણકી ઘોડી લઈને આગળ ઉભો રહી ગયો. તારી પાસે દેવી હોય મારા કીકવા બુઆ, તારી પાસે દેવી હોય ને તમારી ઘોડીની મલપા વસેરી છે એ કહી દે. ત્રણ હાકરલીઓ મળી અને આમાં થોડું બધાનું માન લઈ જાય મારો બાપ.